જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, ટ્રેક્ટર વેચવાનું છે. સ્વરાજ ટ્રેક્ટર છે, તાત્કાલિક વેચવાનું છે. વિડીયો તમે પૂરો જોજો, હું ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમે સ્કીપ કરીને વયા જશો, છોડીને વયા જશો વિડીયો, એટલે તમને પૂરી માહિતી નહીં મળે. એટલે વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યું તો આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો અને વિડીયો દરેક ગ્રુપમાં શેર કરો. કોઈ પણ આપણા ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવાનું હોય તો મળી જાય. વિડીયો શેર કરવો એકદમ મફત છે, એટલી મદદ દરરોજ કરવાની છે. સ્વરાજ ટ્રેક્ટર છે 841 XM સ્વરાજ ટ્રેક્ટર, તાત્કાલિક વેચવાનું છે. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2018ના મોડલનું ટ્રેક્ટર. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, નકુમભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી પણ વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કંપનીનું, લાઇટ પણ કંપનીની, છત્રી જોવા નહીં મળે, સીટનું કન્ડિશન એકદમ સારું, ટાયર પણ સારા છે, ઓલમોસ્ટ ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, 2018ના મોડલનું, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો કિંમત અંદાજિત 3.5 લાખ રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજસ્થાનની અંદર બલમેર ગામે જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કઈ રીતના નંબર મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ નંબર મળી જશે. પણ તમે જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે, તેમાં હાઈ લખી વોટ્સએપ મેસેજ કરજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી આપીશ. તે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટ્રેક્ટરનો વિડીયો મળી જશે. વિડીયોની નીચે લખેલું હશે અને તેમના નંબર મળી જશે. તેમના મોબાઈલ નંબર હશે, 95 2 18 વાળા નંબર ઉપર ફોન કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.